હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું આપણા રૂટીન જમવાનો સ્વાદ બમણો કરી દે એવું ટેસ્ટી ચટપટું લીલા મરચાંનું અથાણું, જેને બનાવવામાં ફક્ત 10 જ મિનિટનો સમય લાગે છે. આ અથાણાને તમે વધારે બનાવીને બહાર રૂમ ટેમ્પરેચર પર 2 થી 3 મહિના સુધી અને ફ્રીજમાં રાખીને આખા વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. એ બિલકુલ પણ ખરાબ નથી થતું. તો ચલો પરફેક્ટ માપથી આ લીલા મરચાંનું અથાણું બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં અથાણું બનાવવા માટે 200 ગ્રામ જેટલા જે આ રીતના મોટા લીલા મરચાં આવે છે, જે એકદમ ઓછા તીખા હોય છે સ્વાદમાં, એ લીધા છે. અને મેં બરાબર ધોઈને કપડાથી લૂછીને પંખાની નીચે 5 મિનિટ માટે સૂકવી લીધા છે, જેથી બિલકુલ પણ એની ઉપર પાણી ના રહે. આ અથાણું બનાવવામાં આ રીતના જે મોટા મરચાં આવે છે, જાડા મરચાં, તમે એનો પણ યુઝ કરી શકો છો. પણ જે આ રીતના લવિંગિયા મરચાં આવે છે એનો બિલકુલ પણ યુઝ નથી કરવાનો, કારણ કે આ મરચાં વધારે પડતા તીખા હોય છે. જો આવા મરચાં તમે વધારે ખાઈ લેશો અને તમને માફક નહીં આવે તો પેટમાં બળતરા, એસિડિટી જેવી પ્રોબ્લેમ પણ થઈ શકે છે. તો જે આ રીતના થોડા તીખા ઓછા હોય એવા મરચાં તમારે લેવાના છે. માર્કેટમાં તમને એમ પણ 6 થી 7 જાતના લીલા મરચાં મળી જશે. તો હવે આ મરચાંને આપણે જે આ રીતનો ડીચાવાળો ભાગ છે ત્યાંથી કટ કરી લઈશું. હવે વચ્ચેથી એના 2 ટુકડા કરી લઈએ અને 2 ભાગમાં વચ્ચેથી આપણે એને કટ કરી લઈશું. બધા જ લીલા મરચાંને પહેલાં આપણે આ જ રીતે કટ કરીને રેડી કરી લેવાના છે. તમે થોડા નાના ટુકડા કરવા માંગો તો પણ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ મરચાંને મેં આ રીતના મીડિયમ ટુકડામાં કટ કરી લીધા છે. હવે આપણે તેલ ગરમ કરી લઈશું. તો એ માટે ગેસ ઉપર મેં એક નાની કડાઈ ગરમ કરવા મૂકી છે. એમાં આપણે અડધો કપ એટલે કે ગ્રામમાં 80 ગ્રામ જેટલું સરસ ત્યાંનું તેલ ઉમેરીશું. તમે ચાહો તો આની જગ્યાએ સિંગ તેલનો પણ યુઝ કરી શકો છો. હવે મીડિયમ તાપે આપણે ધુમાડો ઉઠે ત્યાં સુધી એને ગરમ થવા દઈશું. 1.5 થી 2 મિનિટ પછી તમે જોશો તો તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. તો એને ચેક કરવા માટે 2-4 રાઈના કોરિયા એડ કરીએ. તો રાઈના કોરિયા અહીંયા તરત જ ઉપર આવે છે, મતલબ કે તેલ આપણું પરફેક્ટ ગરમ થઈ ગયું છે. તો ગેસ બંધ કરીને આ તેલને આપણે થોડું ઠંડુ થવા દઈએ. ત્યાં સુધીમાં આપણે મસાલા શેકવાના છે. તો એ માટે એક પેનમાં આપણે 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલ સ્પૂન જેટલી વરિયાળી ઉમેરીશું. મેઝરિંગ સ્પૂનના ટેબલ સ્પૂનથી જ માપીને અહીંયા બધા મસાલા મેં લીધા છે. 1 ટેબલ સ્પૂન આપણે એમાં સૂકા આખા ધાણા ઉમેરીશું. અડધી મોટી ચમચી જેટલું એટલે કે હાફ ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરીશું. અને અડધી મોટી ચમચી જેટલા જ આપણે મેથીના કુરિયા ઉમેરીશું. આ કુરિયા તમને કોઈ પણ કરિયાણાની દુકાનમાં, મોલમાં કે પછી ઓનલાઈન આરામથી મળી જશે. 2 ટેબલ સ્પૂન આપણે એમાં રાઈના કુરિયા ઉમેરીશું. અને આ બધા જ મસાલાને આપણે એકદમ ધીમા તાપે 1.5 થી 2 મિનિટ માટે સતત હલાવતા રહીને શેકી લેવાના છે. સતત હલાવીશું તો મસાલા નીચેથી બળશે પણ નહીં અને થોડું ઘણું એમાં ભેજ હશે તો એ પણ નીકળી જશે. તો 2 મિનિટ શેક્યા પછી આપણા મસાલાનો જે કલર છે એ પણ થોડો થોડો ચેન્જ થઈ ગયો છે અને સરસ એમાંથી સુગંધ પણ આવવા લાગી છે. તો આપણે આને એક પ્લેટમાં કાઢીને ટોટલી ઠંડા થવા દઈએ. ટોટલી મસાલા ઠંડા થાય એ પછી આપણે એક નાના મિક્સર જારમાં એને એડ કરી લઈએ અને થોડું અધકચરું એવું આપણે એને ક્રશ કરી લેવાનું છે. મિક્સરને પલ્સ મોડ પર 2-3 વાર ચલાવશું તો એ અધકચરું ક્રશ થઈ જશે. તો મસાલાનો આપણે એકદમ બારીક પાવડર નથી કરવાનો, થોડું અધકચરું રહે એ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે. તો હવે આ મસાલાને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. હવે એની અંદર આપણે અડધી ચમચી એટલે કે હાફ ટીસ્પૂન હળદર ઉમેરીશું. અડધી ચમચી જેટલી જ એમાં આપણે હિંગ ઉમેરીશું. થોડો અથાણાનો ચટપટો સ્વાદ આવે એ માટે આપણે એમાં 1 ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી દઈએ. કલર માટે આપણે એમાં 2 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. હવે એમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલું વ્હાઇટ વિનેગાર એટલે કે સરકો ઉમેરીશું. આનાથી અથાણાની સેલ્ફ લાઈફ પણ વધશે અને અથાણું છે એમાં ખટાશ પણ આવી જશે. સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું છે. અહીંયા મેં 1.25 ચમચી મીઠું ઉમેર્યું છે, કારણ કે 1 ચમચી આપણે ચાટ મસાલો પણ એડ કર્યો છે. જે તેલ ગરમ કર્યું હતું એ પણ થોડું હુંફાળું રહી જાય ત્યારે આપણે એમાં એડ કરી દઈશું. ટોટલી ઠંડુ કરી દેશો તો પણ ચાલશે. તો આ બધા જ મસાલાને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. અહીંયા મેં વિનેગાર એડ કર્યું છે, એની જગ્યાએ તમે ચાહો તો લીંબુનો રસ પણ યુઝ કરી શકો છો. તો બરાબર મિક્સ થઈ જાય પછી કટ કરેલા બધા જ લીલા મરચાં આપણે એડ કરી દઈએ અને મરચાંને પણ આપણે મસાલામાં મિક્સ કરી લેવાના છે. 200 ગ્રામ મરચાંની સામે આપણે જે કંઈ પણ સામગ્રીનું મેઝરમેન્ટ લીધું છે એ બધું જ એકદમ પરફેક્ટ છે. મસાલો બિલકુલ પણ ઓછો નહીં પડે. તમે જોઈ જ શકો છો કે મસાલો મરચાંમાં સરસ રીતે કોટ પણ થઈ ગયો છે. બસ તમારે આમાં મીઠું ચાખી લેવાનું છે. જો ઓછું લાગે તો એડ કરી શકો છો. તો અહીંયા મેં પણ અડધી ચમચી જેટલું મીઠું એક્સ્ટ્રા એડ કર્યું હતું. ટોટલ 2-2.5 ચમચી જેટલું મીઠું આ અથાણામાં આરામથી લાગી જશે.
તો અથાણાને ફિલ કરવા માટે અહીંયા મેં કાચની એક સૂકી બરણી લીધી છે, એમાં આપણે એને ભરી લઈએ. આ અથાણાને તમે 3 થી 4 દિવસ પછી ખાઈ શકો છો. અત્યારે તરત ખાવામાં નથી આવતું કારણ કે લીલા મરચાં પણ કાચા છે અને આપણે જે રાઈ મેથીના કુરિયા ઉમેર્યા છે એ પણ હજી ફૂલ્યા નથી. તો 3-4 દિવસ પછી કુરિયા પણ ફૂલી જશે ત્યારે અથાણું વધારે ટેસ્ટી લાગશે. બહાર રૂમ ટેમ્પરેચર પર જ આ અથાણું 2 થી 3 મહિના તમે રાખશો તો પણ બિલકુલ ખરાબ નથી થતું. બસ જ્યારે પણ એને ખાવા માટે કાઢો તો ચમચી સૂકી હોવી જોઈએ. તો તમે પણ આ લીલા મરચાંના ચટપટા અથાણાની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. તમારું જે રૂટીન જમવાનું છે એનો સ્વાદ આ અથાણું બમણો કરી દેશે, એની હું ગેરંટી આપું છું. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ અથાણાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.